वर्षा पटेल। हाउ आर यू ऑल? વધુ હેલ્ધી રેસિપીઝ જોવા માટે વર્ષ કિચનને સબસ્ક્રાઇબ કરજો, અને જો તમને આ રેસિપી ગમે તો આ વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સર્કલમાં। જેના વગર ગુજરાતી થાળી અધૂરી છે એવા સંભારાની રેસીપી આપણે જોઈશું આજે। સંભારા એટલે જમવાનું વધારે રુચિકર એટલે કે સ્વાદિષ્ટ અને પચવામાં સરળ બનાવે એને સંભારા કહેવાય છે। અને સંભારા ઓલવેઝ કાચા પાકા જ હોય છે, ક્રંચી બનાવવામાં આવે છે। તો એક કપ જેટલી કોબી અને બે બે મીડિયમ સ્પાઇસી અને ભાવનગરી મરચાંને આ રીતે બારીક સમારી લેવા। હવે એક પેનમાં બે ટીસ્પૂન જેટલું તેલ, હાફ હાફ ટીસ્પૂન રાઈ જીરું, હાફ ટીસ્પૂન જેટલી હિંગ, હાફ ટીસ્પૂન હળદર અને હાફ ટીસ્પૂન જેટલા મેથીના કુરિયા વઘારમાં નાખવા। મેથીના દાણા પણ તમે નાખી શકો, મેથીની દાળ મેથીના કુરિયા એટલે, એનાથી સંભારામાં ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે। કોબી મરચાં વઘારમાં નાખ્યા બાદ તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખવું અને સ્લોથી મીડિયમ ગેસની ફ્લેમ પર 3 જ મિનિટમાં આ સંભારો તૈયાર થઈ જાય છે। અને આ રીતે એને ચલાવતા રહેવું જેથી એકદમ ક્રિસ્પી પણ રહે અને સરસ રીતે કૂક પણ થઈ જાય। મેથીની કડવાશમાં પણ એક મીઠાશ હોય છે, તો મેથીની દાળ જરૂરથી વઘારમાં નાખવી। તો 3 જ મિનિટમાં સંભારો સરસ કૂક થઈ ગયો છે। હવે ગેસ બંધ કરીને તેમાં 1/2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને 1/2 લીંબુનો રસ નાખવો અને સંભારાને તરત જ એક અલગ વાસણમાં ટ્રાન્સફર કરી લેવો જેથી તે ક્રંચી રહે। તો આપણે કોથમીર નાખીને સંભારાને એક અલગ બોલમાં કાઢી લેશું। સંભારા થોડા કાચા પાકા ક્રંચી હોય તો જ મજા આવે છે ખાવાની। હવે આપણે દેશી ગાજરનું સેલેડ એટલે કે કાચા ગાજરનો સંભારો બનાવીશું। તો 1 કપ જેટલું ગાજરને ખમણી લેવું, જાડું અને મોટું ખમણ રાખવું। અને તેમાં પણ 2 ભાવનગરી મરચાં અને 1 મીડિયમ સ્પાઇસી મરચું બારીક સમારીને એડ કરવું। બિલીવ મી, આ ગાજરનું સેલેડ તો એટલું બધું ટેસ્ટી લાગે છે ને કે તમે કિલો ગાજરનું સેલેડ બનાવશો ને તો પણ ઘરમાં બધા હોંશે હોંશે ખાઈ લેશે। 1 મોટું ટામેટું બારીક ચોપ કરીને એડ કરવું। હવે તેમાં 1 ટીસ્પૂન જેટલો સંચળ પાવડર, 1/2 ટીસ્પૂન જેટલું નમક, 1 ટેબલસ્પૂન જેટલું સુગર પાવડર એટલે કે દળેલી ખાંડ, 1 ટીસ્પૂન ધાણાજીરું પાવડર, 1/2 ટીસ્પૂન લાલ મરચું કાશ્મીરી પાવડર, કોથમીર અને 1/2 લીંબુનો રસ, 1 ચમચી શીંગ તેલ, આ બધું નાખીને સરસ રીતે મિક્સ કરી લેવું। સુગર પાવડરની જગ્યાએ તમે ગોળનો પાવડર પણ મિક્સ કરી શકો। આ ગાજરનું કાચું સેલેડ એકદમ જ ચટપટું, ખાટું મીઠું અને તીખું હોય છે અને સંચળનો નમકીન ટેસ્ટ એમાં બહુ સરસ આવે છે। હવે આપણે પપૈયાનો કાચો પાકો સંભારો બનાવીશું, જે ગુજરાતીઓનો મોસ્ટ ફેવરિટ સંભારો હોય છે, જે ફાફડા ગાંઠિયા બધામાં જ સૌ થતો હોય છે। તો પપૈયાને પણ છાલ ઉતારીને સરસ જાડું મોટું ખમણ કરી લેવું અને 3 જેટલા મીડિયમ સ્પાઇસી મરચાંની સાથે ભાવનગરી મરચાં બારીક સમારી લેવા અને 2 ટેબલસ્પૂન જેટલું કેપ્સિકમ પણ નાખવાનું છે આમાં। તો 1 પેનમાં 2 ટીસ્પૂન જેટલું તેલ ગરમ થાય તે એટલે એમાં 1/2 ટીસ્પૂન રાઈ, 1/2 ટીસ્પૂન મેથીની દાળ મેથીના કુરિયા, 1/2 ટીસ્પૂન હિંગ, 1/2 ટીસ્પૂન હળદર અને પપૈયાનું છીણેલું ખમણ છે એ એડ કરી દેવું અને 1 મિનિટ સુધી સ્લો ગેસની ફ્લેમ પર આ પપૈયું જે છે એને કૂક થવા દેવાનું છે। 1 મિનિટ થોડું કૂક થઈ જાય ત્યારબાદ જ તેમાં આપણે મીઠું નાખીશું।
મેથીના દાણા પણ તમે વઘારમાં નાખી શકો। હવે તેમાં મીડિયમ સ્પાઈસી મરચા અને ભાવનગરી મરચા એડ કરી દેવા। કેપ્સિકમ લાસ્ટમાં એડ કરવાનું છે। આ બંને મરચા એડ કર્યા બાદ 2 મિનિટ જેવો સંભારાને સ્લોથી મીડિયમ ગેસની ફ્લેમ પર મીઠું નાખીને સ્વાદ પ્રમાણે એને કૂક કરવાનો છે। આ રીતે ચમચીથી અને મિક્સ કરતા રહેવું જેથી એકદમ ક્રંચી સંભારો રેડી થાય। તો 3-4 મિનિટમાં સંભારો તૈયાર થઈ ગયો છે। હવે ગેસ બંધ કરીને તેમાં કેપ્સિકમ, 1/2 લીંબુનો રસ અને 1 ટેબલસ્પૂન જેટલી દળેલી ખાંડ અને 1/2 ટીસ્પૂન જેટલો સંચળ પાવડર નાખવો, 1/2 ટીસ્પૂન જેટલું ધાણાજીરું પાવડર, આ બધું નાખીને સરસ રીતે મિક્સ કરીને સંભારાને તરત જ અલગ પ્લેટમાં ટ્રાન્સફર કરી લેવો જેથી તે એકદમ ક્રંચી રહે। સંભારા એકદમ સોફ્ટ થઈ જાય તો ખાવાની મજા નથી આવતી। તો તૈયાર છે આપણા પૌષ્ટિક ગુજરાતી વોર્મ સેલેડ્સ એટલે કે સંભારા। એ પણ 1-2 ચમચીમાં તેલમાં ફટાફટ બની જાય એવા। તો ગાજરનું સેલેડ, પપૈયાનો સંભારો અને કોબીનો સંભારો તૈયાર છે। તમને રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ્સમાં જરૂરથી જણાવજો। થેન્ક્સ ફોર વોચિંગ એન્ડ સ્ટે હેલ્ધી। સી યુ સૂન વિથ મોર હેલ્ધી રેસીપીઝ।